આમ મગને રકાબી પકડી અને છોકરી આમ કીટલીમાંથી ધાર કરી ચાની તે કાંઠા સુધી રકાબી ભરાણી એટલે મગનના ટેરવા દાઈ ગયા. બોલવાની ના પાડી હતી એટલે ગાવા માંડ્યો મગન. એ દલમલા દે મને દલમલા દે રકાબીમાં તા મને દલમલા દે. હવે કીધું આ તો ભાઈરે કરીએ. અમે બોલી પેલા તો છોકરી ગાવા માંડી. એ હાથમાં છે રતાબીને એમાં છે ટી ઓ મારા મદન તું ફૂટ મારીને પી. ફૂટમાર ફૂટમાર. હા ત્યાં તો છોકરીની માં નીકળી. આપણે જોતું તું એવું જલી ગયું ભાઈ. ત્યાં તો મગનાનો બાપ ઉપર થઈ ગયો. ફટાટલા ફોલો ફટાટલા ફોલો.